પેઇન્ટેડ પેનલેસ લર્નિંગ. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગયા લેક્ચરમાં આપણે જોયું હતું કે ભૂતકાળમાં કોઈ ક્રિયા દેખાડતા હોય ત્યારે કઈ રીતે રચના બને છે, અને એની પહેલાં જોયું હતું કે ભૂતકાળમાં કંઈક હતું કે હતો એવું કહેવા માટે વોઝ કે વેરનો ઉપયોગ કરીએ છીએ આપણે, બરાબર. અને જ્યારે ક્રિયા દર્શાવતો હોય ત્યારે ઈડી લગાડીને ક્રિયાદર્શક શબ્દમાં ઈડી લગાડીએ છીએ. આજના લેક્ચરમાં આપણે જોવાનું છે કે ભૂતકાળમાં કોઈ ક્રિયા શરૂ હતી. ભૂતકાળમાં કોઈ ક્રિયા શરૂ હતી એનું વર્ણન આપણે અત્યારે કરી રહ્યા છીએ. તો કઈ રીતે કરવાનું કે ફોર એક્ઝામ્પલ, હું સ્કૂલે જઈ રહ્યો હતો, હું સ્કૂલેથી આવી રહ્યો હતો, બરાબર. તો આ રચનાને મારે અંગ્રેજીમાં કઈ રીતે દેખાડી શકાય એની વિશે આજે આપણે ભણવાના છીએ. ધ પાસ્ટ કન્ટિન્યુઅસ ટેન્સ, ચાલુ ભૂતકાળ જેને કહેવામાં આવે. ભૂતકાળમાં ક્રિયા ચાલુ હતી એટલે ચાલુ ભૂતકાળ. ચાલુ ભૂતકાળને કહેવામાં આવે છે પાસ્ટ કન્ટિન્યુઅસ ટેન્સ. પાસ્ટ કન્ટિન્યુઅસ ટેન્સ. આ પાઠમાં આપણે ચાલુ ભવિષ્યકાળ વિશે શીખીશું. જુઓ, વર્તમાનકાળ યાદ કરો. ચાલુ વર્તમાનકાળમાં આપણે કઈ રીતે રચનાઓ બનાવતા હતા કે કોઈ ક્રિયા વર્તમાનકાળમાં ચાલુ હતી. હું રમી રહ્યો હતો, હું રમી રહ્યો હતો, આઈ વોઝ પ્લેઇંગ. અને હું રમી રહ્યો છું, અત્યારે રમી રહ્યો હોય તો આઈ એમ પ્લેઇંગ, બરાબર. આઈ એમ ટીચિંગ, હું શીખવી રહ્યો છું, આઈ એમ ટીચિંગ. હું શીખવી રહ્યો હતો તો આઈ વોઝ ટીચિંગ. રચનામાં કઈ ફેરફાર નથી, માઇનોર ફેરફાર છે. શું માઇનોર ફેરફાર છે? કે જ્યાં આપણે એમિઝર વાપરતા હતા ને ત્યાં ખાલી વોઝ વેર લાગી જાય, બસ. ભૂતકાળની બહુ સિમ્પલ રચના છે ચાલુ ભૂતકાળની. વોઝ જો છે ને, વોઝ વોઝ થઈ ગયું, એમિઝરની જગ્યાએ વોઝ વેર આવી જાય. તો વોઝ ક્યાં વાપરવાનું, વેર ક્યાં વાપરવાનું, લાસ્ટ લેક્ચરમાં આપણે ચર્ચા કરી હતી, યાદ કરો. વેર ક્યાં આવે? જ્યારે આર જે જગ્યાએ આપણે વાપરીએ છીએ ત્યાં વર આવે, એટલે કે બહુવચનમાં બધી જગ્યાએ વર આવે. અને વોઝ ક્યાં આવે? એક વચનમાં બધી જગ્યાએ વર આવે. આગળ એક વચન હોય તો વોઝ, અને આગળ બહુવચન હોય તો કર્તા તરીકે બહુવચન હોય તો વર. વેન યુ કોલ્ડ મી, જ્યારે તમે મને કોલ્ડ એટલે બોલાવ્યો, બોલાવ્યો હતો ભૂતકાળમાં. વેન યુ, જ્યારે, વેનનો મતલબ થાય જ્યારે. વેન યુ કોલ્ડ મી આઈ વોઝ રાઇટિંગ અ લેટર, હું પત્ર લખી રહ્યો હતો, આઈ વોઝ રાઇટિંગ, બરાબર. હવે હું વોઝ કાઢીને એમ લખી નાખું, આઈ એમ રાઇટિંગ અ લેટર, તો હું પત્ર લખી રહ્યો છું, અત્યારની ચાલુ ક્રિયા થઈ જાય, બરાબર. પણ આ વાત શેની છે? ભૂતકાળની છે. આઈ વોઝ રાઇટિંગ અ લેટર, હું પત્ર લખી રહ્યો હતો. યુ વર રીડિંગ વેન આઈ કેમ, વેન આઈ કેમ, કેમ એટલે આવ્યો હતો. જો આ રીતે રચના થાય, કમ, આ રીતે ફેરફારો થાય છે ક્રિયાદર્શક શબ્દમાં. કમ એટલે આવવું, કમ એટલે આવવું, અને કેમ એટલે આવ્યા, કેમ એટલે આવ્યા, બરાબર. આ શબ્દ તમે મૂકી દો એટલે ભૂતકાળનો વર્ડ થઈ જાય, ભૂતકાળની રચના થઈ જાય. કેમ એટલે આવ્યા. આવી જ રીતે ટ્રાવેલ એટલે ટ્રાવેલ કર્યું, યાત્રા કરી. ટ્રાવેલ્ડ એટલે ટ્રાવેલ કર્યું હતું, બરાબર. ગો એટલે જવું, અને વેન્ટ એટલે ગયા. ડ્રાઈવ એટલે ચલાવવું, કાર ચલાવવી. અને ડ્રોવ એટલે ચલાવ્યું, ચલાવ્યું હતું. ભૂતકાળની રચના થઈ જાય, બરાબર. તો આ શબ્દોમાં ફેરફાર કરવાના છે, ક્રિયાદર્શક શબ્દો જેને કહેવામાં આવે. ખબર પડશે ને? યુ વેર રીડિંગ વેન આઈ કેમ, તમે વાંચી રહ્યા હતા જ્યારે હું આવ્યો, બરાબર. ત્રીજી સેન્ટેન્સ જોઈએ. વેન આઈ રીચ્ડ ધ સ્કૂલ, રીચ્ડ એટલે પહોંચ્યો, જ્યારે હું સ્કૂલે પહોંચ્યો. ધ બેલ વોઝ રિંગિંગ, બેલ ઘંટડી વાગી રહી હતી, બેલ વોઝ રિંગિંગ, બરાબર. તો શું રચના થઈ તમને ખબર પડી? માઇનોર ફરક પડ્યો કે જ્યાં આપણે એમિઝાર લગાડતા હતા ત્યાં શું થઈ ગયું? વોઝ વેર. કેમ કે ભૂતકાળમાં આ રચના, ભૂતકાળમાં આ ક્રિયા શરૂ હતી એટલા માટે. ધ બોયઝ વેર ફ્લાઇંગ કાઇટ્સ યસ્ટરડે ઇવનિંગ, ગઈકાલે સાંજે છોકરાઓ ફ્લાઇંગ કાઇટ્સ, પતંગ ઉડાડી રહ્યા હતા. વેર ફ્લાઇંગ કાઇટ્સ. જો બોયઝની સાથે મેં આમાં વર વાપરવામાં આવ્યું છે, એનું કારણ શું? કે બોયઝ છે એ બહુવચન છે. યાદ રાખો નિયમ, બહુવચનમાં વર અને એક વચનમાં વોઝ. બહુવચનમાં વર અને એક વચનમાં વોઝ. બહુવચન ને એક વચન ક્યાં હોવું જોઈએ? કર્તા તરીકે. કાર્ય જે કરનાર હોય એક વચન હોય તો વોઝ, અને બહુવચન હોય તો વર. ઇઝી. ઇટ વોઝ રેનિંગ, ઇટ વોઝ રેનિંગ એટ ધીસ ટાઈમ, આ સમયે ગઈકાલે વરસાદ વરસી રહ્યો હતો. ઇટ વોઝ રેનિંગ, બરાબર.
વરસાદ આવી રહ્યો હતો. તો ભૂતકાળની ક્રિયા ચાલુ છે. તો ટૂંકમાં ફરક શું પડ્યો? જો હું વોઝ કાઢીને ઇઝ લગાડી દઉં તો અત્યારે ક્રિયા ચાલુ થઈ જાય. ઇટ ઇઝ રેનિંગ. ઇટ ઇઝ રેનિંગ. અત્યારે વરસાદ આવી રહ્યો છે, પણ અત્યારે નથી આવી રહ્યો, ભૂતકાળની રચના છે. તો વોઝ અથવા વર. જો તમે 6 થી 10 માં અભ્યાસ કરો છો તો તમે પેન્ટેડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. વિડીયોઝ ઘણા બધા તમને સહાયક છે. અને જો તમે કોન્ટેક્ટ નંબર પણ ડાયલ કરીને ઇન્ફોર્મેશન મેળવી શકો છો. ભાવનગરમાં રહેતા હો તો આલ્ફા એકેડમીની મુલાકાત લો. આ એડ્રેસ આપવામાં આવ્યું છે અને કોન્ટેક્ટ નંબર આપવામાં આવ્યો છે. નેક્સ્ટ જોઈએ. જો પહેલો પુરુષ એટલે કે હું જ્યારે મારી વાત કરતો હોઉં ત્યારે હું શું કહું? ભૂતકાળની વાત કરતો હોઉં મારી, તો આઈ વોઝ પ્લેઇંગ, હું રમી રહ્યો હતો. પહેલો પુરુષ હું મારી વાત કરું છું, એક વચન. અને બહુવચન હું આપણી વાત કરી રહ્યો છું, આપણા બધાની વાત કરી રહ્યો છું. તો વી વર પ્લેઇંગ, આપણે રમી રહ્યા હતા. વી વર પ્લેઇંગ. જો બહુવચનમાં વર આવ્યું, યાદ રાખજો. બીજો પુરુષ છે હું જ્યારે તમારી વાત કરું છું, તમારી એકલાની, એક વચન, તમારી એકલાની વાત કરું છું, તો યુ વર પ્લેઇંગ, તમે રમી રહ્યા હતા. યુ વર પ્લેઇંગ. યુ વર પ્લેઇંગ, તમે બધા રમી રહ્યા હતા. આ બહુવચન છે, તમે બધા. ખ્યાલ આવે? આપણે બંને મળીને કોઈક ત્રીજાની વાત કરતા હોય તો હી, શી અથવા ઇટ અથવા કોઈકનું નામ. પણ નામ કેવું હોવું જોઈએ? એક વચન હોવું જોઈએ. એક હોય. જો બોય એક છે, અ બોય, બરાબર. અને બહુવચન કરવું હોય તો હી, શી, ઇટનું થાય ધે. અને છોકરો હોય બોય તો બોયનું બોયઝ થઈ જાય. બીજો પુરુષ હું ત્યારે તમારી વાત કરતો હોઉં, યુ વર પ્લેઇંગ, તમે રમી રહ્યા હતા. યુ વર પ્લેઇંગ, તમે બધા સોરી, હા, યુ વર પ્લેઇંગ, તમે બધા રમી રહ્યા હતા. ખ્યાલ આવે? પછી છે હી વોઝ પ્લેઇંગ, તે રમી રહ્યો હતો. શી વોઝ પ્લેઇંગ, તેણી રમી રહી હતી. ઇટ વોઝ પ્લેઇંગ, તે રમી રહ્યું હતું. તે કોણ રમતું હોય? નાનું બાળક કદાચ હોઈ શકે. ઓકે. ધે વર પ્લેઇંગ, તે બધા સંયુક્તપણે ભેગા મળીને રમતા હોય તો ધે વર પ્લેઇંગ, તે બધા રમી રહ્યા હતા. અ બોય વોઝ પ્લેઇંગ, એક છોકરો રમી રહ્યો હતો. બોયઝ વર પ્લેઇંગ, છોકરાઓ રમી રહ્યા હતા. અહીંયા ખબર પડી તમને? અહીંયા વોઝ વાપર્યું છે, અહીંયા વર વાપર્યું છે, કારણ આ એક વચન, આ બહુવચન છે. એટલે આગળ જોઈએ મિત્રો. નીચેના વાક્ય કૌંસમાં આપેલા ક્રિયાપદોના યોગ્ય રૂપ મૂકીને ખાલી જગ્યા પૂરો. ક્રિયાપદોના યોગ્ય રૂપ, ક્રિયાદર્શક શબ્દ વર્બ, એના યોગ્ય રૂપ મૂકવાના છે. જો આપણને કૌંસમાં આપ્યું છે સ્ટેન્ડ, તો અશોક બ્લેન્ક નિયર હિઝ હાઉસ. અશોક એના ઘર પાસે ઊભો હતો. હતો ભૂતકાળમાં કરવાના છે, બરાબર. તો સ્ટેન્ડનું શું થઈ જશે? આઈ વેન્ટ ટુ અશોક્સ હાઉસ યેસ્ટરડે એટ ધીસ ટાઈમ. તો આ રીતે આ આપણને એક્ઝામ્પલ આપ્યું છે, આ રીતે આપણે બનાવવાનું છે. અશોક સ્ટેન્ડ, સ્ટેન્ડનું ભૂતકાળ હું તમને કહું. સ્ટેન્ડનું ભૂતકાળ થાય સ્ટૂડ, STOOD. અશોક સ્ટૂડ, અશોક ઊભો રહ્યો. નિયર હિઝ હાઉસ, હિઝ હાઉસ, આ રીતે આવશે, બરાબર. હિઝ ફ્રેન્ડ ખાલી જગ્યા અ પિક્ચર ટુ હિમ. શો, શો નું ભૂતકાળ થાય શોટ. શો નું ભૂતકાળ થાય શોટ. બતાવ્યું, જે આપણને અહીંયા આપવામાં આવ્યું હશે. આપણને એક્ઝામ્પલમાં આપ્યું છે. આ સાદો વર્તમાનકાળ છે. સાદા વર્તમાનકાળમાં વાક્ય બનાવવું હોય આ રીતે બને. પણ ક્રિયા ચાલુ હોય તો કઈ રીતે બને? આનું બનાવીએ આપણે. અશોક સ્ટૂડ નિયર હિઝ હાઉસ, અશોક તેના ઘરની પાસે ઊભો રહ્યો. તો આનું આપણે ચાલુ ભૂતકાળ બનાવીએ. ચાલુ ભૂતકાળ, બરાબર. અશોક વોઝ, એક છે એટલા માટે વોઝ. અશોક વોઝ સ્ટેન્ડિંગ, શું થાય? ING વાળું રૂપ લાગે. અશોક વોઝ સ્ટેન્ડિંગ નિયર હિઝ હાઉસ, બરાબર. ચાલુ ભૂતકાળ બનાવવો હોય તો આ રીતે બને. અશોક વોઝ સ્ટેન્ડિંગ નિયર હિઝ હાઉસ, અશોક એના ઘર સામે, ઘરની નજીક ઊભો રહ્યો હતો. હિઝ ફ્રેન્ડ ખાલી જગ્યા અ પિક્ચર ટુ હિમ, એના મિત્રે ખાલી જગ્યા એક પિક્ચર એને, હિમ એટલે તેને, શું કર્યું હશે? બતાવ્યું હશે. તો આપણે એનું આ રીતે કરીએ. હિઝ ફ્રેન્ડ, સાદા ભૂતકાળમાં લખવું હોય ને તો આમ થાય. હિઝ ફ્રેન્ડ શોડ, બતાવ્યું. શોડ અ પિક્ચર ટુ હિમ. હિઝ ફ્રેન્ડ શોડ અ પિક્ચર ટુ હિમ. પછી ચાલુ ભૂતકાળમાં બતાવવું હોય તો આ રીતે. હિઝ ફ્રેન્ડ વોઝ શોઈંગ, બતાવી રહ્યો હતો, બરાબર. હિઝ ફ્રેન્ડ વોઝ શોઈંગ અ પિક્ચર ટુ હિમ, બરાબર. આ બીજું છે. નેક્સ્ટ જોઈએ. હિઝ બ્રધર ખાલી જગ્યા હિઝ હોમવર્ક,
એના ભાઈએ શું કર્યું? કર્યું, એનું હોમવર્ક કર્યું. ટુ ડુ, કરવું. તો કર્યું હતું કહેવા માટે ડુ નું શું થાય ભૂતકાળ? ડીડ. હિઝ બ્રધર ડીડ હિઝ હોમવર્ક. હિઝ બ્રધર ડીડ હિઝ હોમવર્ક. બરાબર? એના ભાઈએ એનું હોમવર્ક કર્યું. હિઝ બ્રધર ડીડ હિઝ હોમવર્ક. અથવા તો ક્રિયા શરૂ છે એવું બતાડવા માટે હું આ રીતે કરું. હિઝ બ્રધર વોઝ ડુઈંગ, કરી રહ્યો હતો, વોઝ ડુઈંગ હિઝ હોમવર્ક. હિઝ બ્રધર વોઝ ડુઈંગ હિઝ હોમવર્ક. એનો ભાઈ એનું કાર્ય કરી રહ્યો હતો, હોમવર્ક. બરાબર? આગળના વાક્યો બંને ટેન્સીસમાં તમારે બનાવવાના છે, બુકમાં બનાવજો. બંને ટેન્સીસમાં બનાવવાના છે, સાદા ભૂતકાળમાં અને ચાલુ ભૂતકાળમાં. ચાલુ ભૂતકાળમાં શું લાગે? વોઝ વેર સાથે આઈએનજી લાગે. અને સાદા ભૂતકાળમાં શું લાગે? ખાલી ક્રિયાદર્શક શબ્દનું બીજું રૂપ લાગે, બીજું રૂપ. સ્ટેન્ડ હોય તો સ્ટૂડ થઈ જાય, ગો હોય તો વેન્ટ થઈ જાય. બરાબર? યાદ રહેશે. પછી આપણે આ જે વાક્યો આપ્યા છે એનું ટ્રાન્સલેશન ઇંગ્લિશમાં કરીએ. જ્યારે મારા પિતાએ મને બોલાવ્યો ત્યારે હું મારો પાઠ વાંચતો હતો. વેન, જ્યારે. જ્યારે કહેવા માટે વેન અને ત્યારે કહેવા માટે ધેન. પણ આપણે જ્યારે વેન લખીએ છીએ ત્યારે જ્યારે અને ત્યારે આ બંને શબ્દોનો અર્થ એક શબ્દમાં આવી જાય. બરાબર? જોઈએ. વેન પછી બીજી વાર ત્યારે માટે ધ્યાન લખવાની જરૂર નથી. વેનમાં બંને શબ્દો આવી ગયા. બરાબર? વેનમાં બંને શબ્દો સમાયેલા છે. કઈ રીતે? વેન માય ફાધર કોલ્ડ મી, જ્યારે મારા પિતાએ મને બોલાવ્યો. વેન માય ફાધર કોલ્ડ મી, બોલાવ્યો, કોલ્ડ મી, ત્યારે શું થયું? પછી અલ્પવિરામ કરીએ ને એટલે ત્યારથી અલ્પવિરામથી ત્યારે બોલવામાં આવે છે. ત્યારે એવો અર્થ નીકળે છે. બરાબર? ત્યારે હું મારો પાઠ વાંચતો હતો. આઈ વોઝ, વાંચતો હતો. આઈ વોઝ રીડિંગ, વાંચી રહ્યો હોય, ક્રિયા શરૂ છે તો વોઝ રીડિંગ. આઈ વોઝ રીડિંગ માય લેસન. શું કરી રહ્યો હતો? મારો પાઠ વાંચી રહ્યો હતો. આઈ વોઝ રીડિંગ માય લેસન. સમજાણું તમને? વેન માય ફાધર કોલ્ડ મી, જ્યારે મારા પિતાએ મને બોલાવ્યો. આઈ વોઝ રીડિંગ માય લેસન, મારો પાઠ વાંચી રહ્યો હતો. તો વેનમાં આ બંને શબ્દો, બંને અર્થ સમાયેલા છે ને. જ્યારે અલ્પવિરામથી ત્યારે. બરાબર? ત્યારે કહેવા માટે ફરીથી ધ્યાન વાપરવાની જરૂર નથી પડતી. ધ્યાનનો મિનિંગ બીજો થાય છે, તો પણ કહેવામાં આવે. તો ધેન, એણે મને બુક આપી. હી ગેવ મી અ બુક, ધેન આઈ રિટર્ન ઇટ, તો મેં રિટર્ન કરી દીધી. બરાબર? ધેનનો મિનિંગ તો પણ થાય અને ત્યારે પણ થાય, બંને થાય છે. ત્યારે વિશેષણ તરીકે વપરાય. ટપાલી આવ્યો ત્યારે હું નિશાળે જતો હતો. ત્યારે વેન, વેન ટપાલીને શું કહેવામાં આવે? પોસ્ટમન. વેન પોસ્ટમન કેમ, જ્યારે ટપાલી આવ્યો ત્યારે હું નિશાળે જતો હતો. હવે ત્યારે કહેવા માટે કંઈ લખવાની જરૂર નથી, કેમ કે વેનમાં એ શબ્દ આવી ગયો. બરાબર? એનો અર્થ આવી ગયો. વેન પોસ્ટમેન કેમ, ત્યારે હું નિશાળે જઈ રહ્યો હતો. આઈ વોઝ ગોઈંગ ટુ સ્કૂલ. ક્યાં જઈ રહ્યો હતો? ગોઈંગ ટુ સ્કૂલ. ટુ સ્કૂલ. આઈ વોઝ ગોઈંગ ટુ સ્કૂલ. સમજાય તમને? આ સેકન્ડનો છે. પછી થર્ડ અહીંયા લખું છું. જ્યારે હું આવ્યો ત્યારે માળી ઝાડને પાણી પાતો હતો. પાતો છું નહીં હો, પાતો હતો. જ્યારે હું આવ્યો. વેન આઈ કેમ, વેન આઈ કેમ, ત્યારે. ત્યારે કહેવા માટે અલ્પવિરામ લખવાનું. જ્યારે હું આવ્યો ત્યારે માળી ઝાડને પાણી પાતો હતો. વેન આઈ કેમ, ધ ગાર્ડનર, ગાર્ડનર એટલે માળી, ગાર્ડનર વોઝ વોટરિંગ, વોટર એટલે પાણી પાવું, વોટરિંગ ધ ટ્રી, ઝાડને, વોટરિંગ ધ ટ્રી. વોટરિંગ એટલે પાણી પાતો હતો. બરાબર? વેન આઈ કેમ, જ્યારે હું આવ્યો, ધ ગાર્ડનર વોઝ વોટરિંગ ધ પ્લાન્ટ્સ, અથવા તો ધ ટ્રી, વૃક્ષને શું કરી રહ્યો હતો? પાણી પાઈ રહ્યો હતો. બરાબર? સમજાણું કઈ રીતે વેનમાં બંને અર્થ સમાયેલા છે, જ્યારે અને ત્યારેના. અલ્પવિરામ આવે ને ત્યારે ત્યારે બોલવામાં આવે છે. અલ્પવિરામથી ત્યારે એવો એનો અર્થ નીકળે છે. વેન આઈ કેમ, જ્યારે હું આવ્યો ત્યારે, ધ ગાર્ડનર વોઝ વોટરિંગ ધ પ્લાન્ટ્સ. હું બજારે ગયો હતો ત્યારે વરસાદ વરસતો હતો. આનું બનાવીએ. હું બજારે ગયો હતો. વેન, જ્યારે હું બજારે ગયો હતો. આઈ વેન્ટ, વેન આઈ વેન્ટ ટુ ધ માર્કેટ, ટુ ધ માર્કેટ, ત્યારે વરસાદ વરસતો હતો. ઇટ વોઝ રેઇનિંગ, ઇટ વોઝ રેઇનિંગ.
ત્યારે વરસાદ વરસી રહ્યો હતો. ઇટ વોઝ રેઇનિંગ. બરાબર આવડે ને? બાકીના સેન્ટેન્સીસ જાતે બનાવવાનો પ્રયત્ન કરો. 20 સેન્ટેન્સીસ છે, બાકીના જાતે બનાવવાના છે. અને આ જે શબ્દો આપ્યા છે નવા, એને 3 વાર લખીને બુકમાં લખીને પાકા કરવાના છે. બરાબર? કેમ કે લખીને વધારે પ્રેક્ટિસ થશે. જે સ્પેલિંગ આપવામાં આવ્યા છે ને, સ્પેલિંગ એક્ઝેક્ટ પાકો કરવા માટે લખવું જરૂરી છે. તો આ બધા સ્પેલિંગ પાકા કરો અને મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ટોપિક સાથે. Painted, Painless Learning.